ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, આજનો સેશન આપણો છે જે એ પાવર ઇલેક્ટ્રોનિક્સ સબ્જેક્ટ પર છે. આઈ થિંક તમારો પાવર ઇલેક્ટ્રોનિક્સનો એક સેશન ઓલરેડી થઈ ચૂક્યો છે અને એમાં તમે બેઝિક ઇન્ટ્રોડક્શન સબ્જેક્ટનું જોયું હશે કે એમાં તમારે બેઝિકલી 5 ચેપ્ટર્સ સ્ટડી કરવાના છે. યુનિટ નંબર 1 છે એ બેઝિક સેમી કન્ડક્ટર પાવર ડિવાઇસીસ ઉપર છે, જેમાં કંટ્રોલ રેક્ટિફાયર્સ ભણવાનું થશે, ડિફરન્ટ કમ્યુનિકેશન ટેકનિક્સ આવશે યુનિટ નંબર 2માં. યુનિટ નંબર 3 જે છે એ બેઝિકલી ચોપર ઉપર છે, જેમાં તમારે બેઝિક ચોપર સર્કિટ્સ ભણવાની છે. યુનિટ નંબર 4 છે એ ઇન્વર્ટર ઉપર છે, એટલે કે ડિફરન્ટ ટાઈપ્સ ઓફ ઇન્વર્ટર તમારે સ્ટડી કરવાના છે. અને યુનિટ નંબર 5 જે છે એ બેઝિકલી તમારે એમાં એપ્લિકેશન્સ ભણવાની છે પાવર ઇલેક્ટ્રોનિક્સની. તો દેટ યુ ઓલરેડી નો. સેકન્ડ થિંગ કે બિફોર સ્ટાર્ટિંગ ધીસ લેક્ચર, લેટ મી ટેલ યુ વન થિંગ કે આ સબ્જેક્ટ ભણવા માટે તમારે બેઝિક નોલેજ ઓફ ફંડામેન્ટલ નોલેજ ઓફ ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગની જરૂર પડશે. એવી જ રીતના ઇલેક્ટ્રોનિક્સની બી નોલેજની જરૂર પડશે, એટલે કે ECNC સબ્જેક્ટ તમે જે ભણી ચૂક્યા છો પ્રિવિયસ સેમિસ્ટરમાં એ, અને એસી મશીન અને ડીસી મશીન એટલે કે ઇલેક્ટ્રિકલ મશીન્સની બેઝિક નોલેજની બી આમાં જરૂર પડશે. તો હોપ કે તમે બધા જાણતા જ હશો અને એનું નોલેજ તમારી પાસે હશે. તો આપણે આગળ વધીએ આ સેશનમાં. સો માયસેલ્ફ MS પ્રજાપતિ, લેક્ચરર ઓફ ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ, સીયુ શાહપુર ચેન્નઈ, સ્ટાર્ટિંગ માય સ્ટુડિયો સેશન. આજનો જે લેક્ચર છે એ ચોપર ઉપર છે, એટલે કે આજના સેશનમાં તમે બેઝિક ચોપર સર્કિટ ભણશો. ઓકે, અને આજના આ કન્ટેન્ટ છે. ફર્સ્ટ ઓફ ઓલ તમે જોશો ચોપરનું ઇન્ટ્રોડક્શન કે ચોપર શું છે, ચોપર શું કરવા યુઝ કરવાનું થાય છે, વાય વી રિક્વાયર ધી ચોપર, દેન આફ્ટર વર્કિંગ પ્રિન્સિપલ ઓફ ચોપર સર્કિટ્સ અને સ્ટેપ ડાઉન ચોપર. સો આટલી વસ્તુ આપણે આજે જોઈશું, રાઈટ? સો ફર્સ્ટ ક્વેશ્ચન એરાઇઝિસ કે ચોપર સર્કિટ શું છે. પહેલાં તો ફિગરમાં તમે જોઈ શકો છો કે ચોપર છે એ એક એવું ડિવાઇસ છે કે જે ફિક્સ DC ઇનપુટ આપણે જ્યારે એને આપીશું એઝ અ ઇનપુટ, તો એ વેરિયેબલ DCમાં કન્વર્ટ કરી આપશે, રાઈટ? વિચારી લો કે તમારી પાસે એક એવું બોક્સ છે, યુ હેવ વન બોક્સ વિચ ઇઝ એમ્પ્ટી ફ્રોમ ધ ઇનસાઇડ એન્ડ યુ આર એપ્લાઇંગ ધી DC વોલ્ટેજ એટ ઇનપુટ ટર્મિનલ. યુ મસ્ટ હેવ આઉટપુટ વેરિયેબલ DC. તો એ બોક્સમાં તમારે કંઈક એવું મૂકવાનું છે, એવી સર્કિટ બનાવીને મૂકવાની છે કે જેથી ઇનપુટમાં તમે ફિક્સ DC આપો છો તો આઉટપુટમાં તમને વેરિયેબલ DCમાં કન્વર્ટ કરી આપે છે. ફોર એક્ઝામ્પલ, તમે ઇનપુટમાં 12 વોલ્ટ DC આપતા હો તો આઉટપુટમાં તમને વેરિયેબલ DC 0 થી 12 વોલ્ટ અથવા તો 12 થી ઉપર 230 વોલ્ટ સુધી બી DC તમને કરી આપતો હોવો જોઈએ. તો એ પ્રકારનું તમે કોઈ ડિવાઇસ બનાવો, એ પ્રકારની કોઈ સર્કિટ્સ તમે બનાવો અને એ બોક્સમાં મૂકો, તો અહીંયા આગળ તમને જે દર્શાવેલું છે બોક્સ એ ચોપર તરીકે ઓળખી શકીએ. દેટ મીન્સ વોટ કે અહીંયા આગળ ઇનપુટમાં તમે ફિક્સ DC આપો છો અને આઉટપુટમાં તમને શું મળે છે, વેરિયેબલ DC, રાઈટ? એટલે કે ઇનપુટમાં તમે અહીંયા આગળ 12 વોલ્ટ ફિક્સ આપતા હો તો આઉટપુટમાં તમને અહીંયા આગળ 0 થી 12 વોલ્ટ પણ આપી શકે છે અથવા તો 12 થી ચાલુ કરીને 230 વોલ્ટે DC પણ આઉટપુટમાં આપી શકે છે કોઈપણ, પરંતુ વેરિયેબલ DC આપવું જોઈએ. જો એ પ્રકારની કોઈ સર્કિટ અહીંયા આગળ તમે બનાવી શકતા હો તો એને આપણે DC ચોપર તરીકે ઓળખીએ છીએ. સો એક જ લાઇનમાં જો આનું સ્ટેટમેન્ટ આપું તો એવું કહી શકીએ આપણે કે ધ ડિવાઇસ વિચ વિલ કન્વર્ટ ધ ફિક્સ DC ઇનપુટ વોલ્ટેજ ઇન ટુ ધી વેરિયેબલ DC આઉટપુટ વોલ્ટેજ ઇઝ નોન એઝ ચોપર. ખ્યાલ આવી ગયો બધાને? તો ચોપર એક એવું ડિવાઇસ છે કે જે ફિક્સ DC ઇનપુટ વોલ્ટેજ આપણે જેને ઇનપુટમાં આપીશું તો એ આપણને આઉટપુટમાં શું આપશે, વેરિયેબલ DC આપશે, રાઈટ? હવે આપણે આગળ વધીએ. નેક્સ્ટ સ્લાઇડમાં એવું છે કે આપણે ચોપરની શું કરવા જરૂર છે, એટલે કે વાય વી રિક્વાયર ધીસ ચોપર સર્કિટ. શું કરવા જરૂર પડે?
સ્વાભાવિક વસ્તુ છે કે આપણને કોઈ બી વસ્તુ આપણે શીખતા હોઈએ તો એની એપ્લિકેશન્સ તો આપણને ખબર હોવી જરૂરી છે. જો એપ્લિકેશન્સ ખબર ના હોય તો પછી એનો ઉપયોગ આપણે ક્યાં કરીશું અને શું કરવા કરીશું એ જ જો આપણને ખબર ના હોય તો આપણે એને વ્યવસ્થિત રીતે શીખી શકીએ નહીં. તો ચોપરની અંદર આપણે જોયું કે ઇનપુટમાં આપણે ફિક્સ ડીસી આપીએ છીએ અને આઉટપુટમાં આપણને શું મળે છે, વેરિયેબલ ડીસી મળે છે. તો એનો મતલબ એવો થાય કે જે એપ્લિકેશનમાં આપણને વેરિયેબલ ડીસી આઉટપુટનો ઉપયોગ કરવાનો થતો હોય, એટલે કે વેરિયેબલ ડીસી આઉટપુટ આપણને મળે છે, એ આગળ આઉટપુટમાં શું મળ્યું, વેરિયેબલ ડીસી. અને આ વેરિયેબલ ડીસીનો ઉપયોગ આપણે કોઈ જગ્યાએ ઇનપુટ તરીકે કરતા હોઈએ, એનો ઉપયોગ કોઈ જગ્યાએ ઇનપુટ તરીકે કરતા હોઈએ તો એ પ્રકારની એપ્લિકેશનમાં ચોપર આપણે વાપરી શકીએ છીએ. બરાબર છે? તો એનું તાજું એક્ઝામ્પલ છે, બેસ્ટ એક્ઝામ્પલ છે કે તમે જોયું હશે કે ઘણી ઇન્ડસ્ટ્રીમાં વેરિયેબલ ડીસી ડ્રાઈવ યુઝ કરવી પડતી હોય છે. એટલે કે ઘણી ઇન્ડસ્ટ્રીમાં તમે જાણતા હશો કે ડીસી મોટરનો ઉપયોગ કરવો પડતો હોય છે. બરાબર છે? ડીસી મોટર તમે ઓલરેડી ભણી ચૂક્યા છો. ડીસી મોટરમાં અલગ અલગ એના પ્રકાર હતા. કયા કયા હતા? સેપરેટલી એક્સાઇટેડ ડીસી મોટર હતી, સેપરેટલી એક્સાઇટેડ ડીસી મોટર અને સેલ્ફ એક્સાઇટેડ હતી. બરાબર છે? સેલ્ફ એક્સાઇટેડમાં પણ અલગ અલગ ટાઈપ્સ હતા. એના શું હતું? તો સેલ્ફ એક્સાઇટેડમાં હતા આપણી પાસે શન્ટ ડીસી મોટર, સિરીઝ ડીસી મોટર, પછી અલગ અલગ એના બીજા બે ટાઈપ્સ હતા, જે હતા લોંગ શન્ટ અને શોર્ટ શન્ટ ટાઈપ. બરાબર છે? તો તમે ડીસી મોટર જે ભણ્યા છો એ અલગ અલગ ડીસી મોટર છે, એની એપ્લિકેશન્સ અલગ અલગ હોઈ શકે છે અને તમે બધા જાણો જ છો. ખ્યાલ છે? શન્ટ મોટર છે એની એપ્લિકેશન અલગ હોઈ શકે છે, સિરીઝ મોટર છે એની એપ્લિકેશન અલગ હોઈ શકે છે, લોંગ શન્ટ છે અને શોર્ટ શન્ટ છે એની બી એપ્લિકેશન અલગ હોઈ શકે છે. અલગ અલગ એપ્લિકેશન પ્રમાણે અલગ અલગ જગ્યાએ ડીસી મોટર વપરાતી હોય છે. પરંતુ એક વસ્તુ ફાઇનલ થઈ ગયું કે ડીસી મોટર છે એનો ઉપયોગ ઇન્ડસ્ટ્રીમાં થાય છે. હવે ડીસી મોટરનો ઉપયોગ જો ઇન્ડસ્ટ્રીમાં થતો હોય તો એનો મતલબ એવો થયો કે એની અંદર મોસ્ટ પ્રોબેબલી કન્ડિશનમાં શું જરૂર પડશે, તો એનો સ્પીડ કંટ્રોલનો જરૂર પડશે આપણને. કેમ કે કોઈ પણ એપ્લિકેશન હોય અને ડીસી મોટરના આધારિત હોય તો એની અંદર એનો સ્પીડ કંટ્રોલ કરવો જરૂરી બની જતો હોય છે. સ્પીડ કંટ્રોલની ટેકનિક પણ તમે ભણી ગયા હશો. અત્યારે હું વાત કરું છું ડીસી મોટરના સ્પીડ કંટ્રોલની, ડીસી મોટર સ્પીડ કંટ્રોલ. બરાબર છે? તો ડીસી મોટરનો સ્પીડ કંટ્રોલ પણ તમે ભણી ગયા છો બધા. બરાબર? તો ડીસી મોટરનો સ્પીડ કંટ્રોલ છે એમાં બી તમે અલગ અલગ ટેકનિક ભણ્યા હશો. આર્મેચર વોલ્ટેજ કંટ્રોલ છે ભણ્યા હશો, આર્મેચર વોલ્ટેજ કંટ્રોલ, પછી ફીલ્ડ કંટ્રોલ બી ભણ્યા હશો. બરાબર છે? તો આ બંને જે ટેકનિક તમે ભણ્યા છો, આર્મેચર વોલ્ટેજ કંટ્રોલ અને ફીલ્ડ કંટ્રોલ, એ બંને ટેકનિકમાં તમે શું જોયું હતું કે જે તમારી મોટર છે એ મોટરના આર્મેચરમાં તમે એક વેરિયેબલ રજિસ્ટર અથવા તો રિયોસ્ટેટ મૂકતા હો છો. બરાબર છે? આ પ્રમાણે અને ફીલ્ડને તમે સપ્લાય આપો છો, એટલે કે ફીલ્ડને તમે સપ્લાય આપો છો અને આર્મેચરની સિરીઝમાં એક વેરિયેબલ રજિસ્ટર મૂકો છો. હવે આ વેરિયેબલ રજિસ્ટરને તમે વેરી કરશો એટલે તમારી જે સ્પીડ છે એ વેરી થશે. બરાબર છે? એક આ એક ટેકનિક તમે ભણ્યા છો. એવી રીતના ફીલ્ડની સિરીઝમાં પણ એક વેરિયેબલ રજિસ્ટર મૂકીને તમે સ્પીડને વેરી કરી શકો છો. આ ટેકનિક પણ તમે ભણી ચૂક્યા છો. બરાબર? પરંતુ આ ટેકનિકની અંદર સૌથી મોટો પ્રોબ્લેમ શું છે કે તમે અહીંયા આગળ રજિસ્ટરનો ઉપયોગ કરો છો, વેરિયેબલ રજિસ્ટર. હવે વેરિયેબલ રજિસ્ટર એક એવી વસ્તુ છે કે જેની અંદર કરંટ પસાર થવાથી આઈ સ્ક્વેર આર ડ્રોપ થતો હોય છે, આઈ સ્ક્વેર આર લોસ થતો હોય છે. બરાબર? આઈ સ્ક્વેર આર એટલે શું? એટલે કે પાવર કહેવાય છે. આઈ સ્ક્વેર આર એટલે શું? તો કે પાવર, પાવર લોસ થતો હોય છે. હવે પાવર લોસ થવાના કારણે આપણી એફિશિયન્સી છે સિસ્ટમની અને મોટરની એ ડિક્રીઝ થઈ જાય છે. તો જેના કારણે એફિશિયન્સી ડિક્રીઝ થવાના કારણે આપણે ઘણી બધી જગ્યાએ એનો ઉપયોગ કરતા નથી હોતા અને મોસ્ટ પ્રોબેબલી કન્ડિશનમાં આ ટેકનિકનો આપણે ઉપયોગ કરતા હોતા નથી. એના સિવાય પણ ઘણી બધી ટેકનિક્સ અવેલેબલ છે, પરંતુ એ બધી ટેકનિકની અંદર આપણને આ એક એફિશિયન્સી કંટ્રોલ, સ્ટેબલ સ્ટેબિલિટી આ બધા પ્રોબ્લેમ્સ અહીંયા આગળ નડતા હોય છે. તો આ બધા પ્રોબ્લેમનું નિવારણ એક જ છે કે તમે ચોપર સર્કિટનો ઉપયોગ કરો. ખ્યાલ આવી ગયો? કેમ કે ચોપર છે એનું કામ બી શું છે? વેરિયેબલ ડીસી આઉટપુટ આપવાનું કામ છે. તો ચોપર સર્કિટ પણ શું કરશે? આપણને વેરિયેબલ ડીસી આઉટપુટ આપશે. અને એ જ કામ શું કરતું હતું અહીંયા આગળ? વેરિયેબલ રજિસ્ટર કરતો હતો. પણ વેરિયેબલ રજિસ્ટરની અંદર પાવર લોસ થવાના કારણે
તમારી એફિશિયન્સી ડાઉન થવાના કારણે આપણે એનો ઉપયોગ કરતા હોતા નથી. તો એક કન્ડિશન, એક એપ્લિકેશન આપણે અહીંયા કહી શકીએ છીએ કે ચોપર એ આપણે કઈ જગ્યાએ વાપરી શકીએ છીએ, તો ડીસી ડ્રાઈવમાં આપણે ચોપરનો ઉપયોગ કરી શકીએ છીએ. તો આપણે ચોપરની શું જરૂર પડી, અહીંયા આગળ કેમ આપણે ચોપરને ભણવાનું છે? બિકોઝ ચોપરની ઘણી બધી એપ્લિકેશન્સ છે, એમાંની એક એપ્લિકેશન મેં તમને કહી એ પ્રમાણે વેરિયેબલ ડીસી ડ્રાઈવમાં આપણે ચોપરનો ઉપયોગ કરી શકીએ છીએ. ખ્યાલ આવી ગયો? સો વેરિયેબલ ડીસી ડ્રાઈવ ઇઝ નીડેડ ઇન મેની એપ્લિકેશન્સ ઇન ધી ઇન્ડસ્ટ્રી, દેટ્સ વાય વી રિક્વાયર ધી ચોપર સર્કિટ. રાઈટ, આપણે આગળ વધીએ. હવે નેક્સ્ટ ટોપિક છે આપણો વર્કિંગ પ્રિન્સિપલ ઓફ ચોપર. વર્કિંગ પ્રિન્સિપલ ઓફ ચોપર એટલે શું? તો ચોપર એ કયા પ્રિન્સિપલ ઉપર, કયા લોજિક ઉપર કામ કરે છે એ આપણે અહીંયા ભણવાનું છે. તમને આગળના સ્લાઇડમાં તમને અહીંયા આગળ બતાવવામાં આવ્યું કે ચોપર શું છે. તો કે ચોપર છે એ ફિક્સ ડીસી ઇનપુટને વેરિયેબલ ડીસી આઉટપુટમાં કન્વર્ટ કરી આવે છે, બરાબર છે. પરંતુ વાત એવી છે કે આ જે બોક્સ આપણે વાત કરીએ, બોક્સમાં એવું તો શું હોઈ શકે કે જેથી એ ફિક્સ ડીસીનું વેરિયેબલ ડીસીમાં રૂપાંતર કરે છે? ખ્યાલ આવી ગયો? તો એ આપણે એનું પ્રિન્સિપલ અહીંયા આગળ આપણે જોવાનું છે. તો આ છે એક સર્કિટ ડાયાગ્રામ. ધીસ ઇઝ યોર સર્કિટ ડાયાગ્રામ ઓફ સર્કિટ ડાયાગ્રામ વિચ વિલ એક્સપ્લેન યુ ધી પ્રિન્સિપલ ઓફ ચોપર સર્કિટ. ઓકે, સો આ એક સર્કિટ ડાયાગ્રામ છે કે જે તમને શું કરી આપશે, ચોપરનું વર્કિંગ પ્રિન્સિપલ એક્સપ્લેન કરી આપશે. હવે તમે અહીંયા જોઈ શકો છો કે આ સર્કિટ ડાયાગ્રામમાં કેટલી વસ્તુ છે. તો પહેલાં તો અહીંયા આગળ ઇનપુટ વોલ્ટેજ વી આપેલો છે આપણે. શું છે આ વી ઇન? સાથે એક બીજો એક આપણે વસ્તુ યુઝ કરી છે જેનું નામ છે અહીંયા આગળ ચોપર. હવે ચોપર છે એ બીજું કશું નથી, એ એક પ્રકારની સ્વિચ જ છે. હવે સ્વિચ તમે પહેલાં લેક્ચરમાં ભણી ગયા છો. સ્વિચ એટલે શું? તો સ્વિચ તરીકે તમે એક આ પ્રકારની મિકેનિકલ સ્વિચ બી તમારા મગજમાં બેસાડી શકો છો. સ્વિચ એટલે ઇટ ઇઝ નથિંગ બટ ઇટ ઇઝ વન કાઇન્ડ ઓફ મિકેનિકલ સ્વિચ, એવું અહીંયા મગજમાં યુઝ બેસાડી શકો છો તમે. પરંતુ સ્વિચ તરીકે અહીંયા આગળ કઈ કઈ સ્વિચો યુઝ થશે એ હું તમને કહી દઉં. આઈધર યુ કેન યુઝ SCR એઝ અ ચોપર સ્વિચ, આઈધર યુ કેન યુઝ MOSFET એઝ અ ચોપર સ્વિચ, ઓર યુ કેન યુઝ IGBT એઝ અ ચોપર. બટ ઇટ વિલ ડિપેન્ડ્સ ઓન ધી એપ્લિકેશન. વન્સ અગેન, ફોર એક્ઝામ્પલ, જો તમે અહીંયા આગળ SCR યુઝ કરતા હો તો SCR તો ને તો જ તમે યુઝ કરી શકો જો તમારી એપ્લિકેશન એ હાઈ પાવર અને લો ફ્રિકવન્સી ઉપર હોય. તો એટલે કે પાવરની રિક્વાયરમેન્ટ તમારી હાઈ હોય અને ફ્રિકવન્સીની રિક્વાયરમેન્ટ લો હોય, એટલે કે 50 હર્ટ્ઝની આજુબાજુ, તો તમે SCRનો ઉપયોગ કરી શકો છો. પરંતુ જો તમારી રિક્વાયરમેન્ટ એ હાઈ પાવર અને હાઈ ફ્રિકવન્સીની હોય તો તમારે ક્યાં જવું પડશે? IGBT ઉપર જવું પડશે. અને જો તમારી રિક્વાયરમેન્ટ, તમારી એપ્લિકેશન જે છે એ લો પાવર અને હાઈ ફ્રિકવન્સી હોય તો તમારે MOSFET તરફ જવું પડશે. એટલે કે અહીંયા આગળ તમે અલગ અલગ ત્રણ પ્રકારની સ્વિચો વાપરી શકો છો, આઈધર SCR, આઈધર MOSFET ઓર IGBT. ખ્યાલ આવી ગયો બધાને? તો અહીંયા આગળ આપણે અત્યારે સમજવા પૂરતું અહીંયા SCRનો ઉપયોગ કરીએ છીએ એવું માનીને ચાલીએ, બરાબર છે. તો સપોઝ અહીંયા આગળ SCR અહીંયા આગળ આપણે યુઝ કરેલો છે. તો સર્કિટ ડાયાગ્રામ કંઈક આ પ્રમાણે છે. ઇનપુટમાં તમારો Vin વોલ્ટેજ છે જે ડાયરેક્ટલી કનેક્ટેડ છે SCR જોડે, અને આ બંનેનું કનેક્શન તમે આપેલું છે અહીંયા આગળ લોડ સાથે. ધીસ ઇઝ યોર લોડ. લોડ મે બી યોર રેજિસ્ટિવ લોડ, ઇન્ડક્ટિવ લોડ, ઓર ઇટ મે બી અ કોમ્બિનેશન ઓફ R and L, રાઈટ? પણ અહીંયા આગળ આપણે સમજવા પૂરતું આર લોડની અંદર ચર્ચા કરીએ છીએ આપણે. સપોઝ લોડ ઇઝ આર લોડ, એટલે કે રેજિસ્ટિવ લોડ છે. તો તમે જુઓ અહીંયા આગળ ચોપર એ શું છે? એક જાતની સ્વિચ જ છે. હવે સ્વિચના બે મોડ હોઈ શકે, કાં તો સ્વિચ એ ઓન હોઈ શકે છે, કાં તો સ્વિચ છે ઓફ હોઈ શકે છે, બરાબર છે. એટલા માટે અહીંયા આગળ સર્કિટ એ અલગ અલગ બે મોડમાં કામ કરશે. આ છે તમારો મોડ નંબર 1, જે ફિગર 3.3.1માં દર્શાવેલો છે, રાઈટ? આ ફિગર 3.3.1 છે એ તમારો મોડ નંબર 1 છે, અને અહીં આગળ ફિગર 3.3.2 છે એ તમારો મોડ નંબર 2 છે. મોડ નંબર 1માં આપણે શું કરીએ છીએ? તો કે મોડ નંબર 1માં ચોપરને આપણે ઓન કરાવીશું, એટલે કે SCR મૂકેલો હશે આપણે એને, ચોપર અથવા તો SCR એને આપણે શું કરાવીશું? ઓન કરાવીશું. અને મોડ નંબર 2માં ચોપર અથવા તો SCRને આપણે શું કરીશું? ઓફ કરીશું, બરાબર છે. તો મોડ નંબર 1માં તમે જો આપણે જો ચોપરને અહીંયા આગળ ઓન કરાવી, આ છે ઓન પોઝિશન, તો શું થશે? અહીંયા આગળથી સપ્લાય જે કનેક્ટ કર્યો છે વી ઇન અથવા તો VDC ઓર V, એમાંથી કરંટ પસાર થવાનો ચાલુ થશે. બીકોઝ ચોપર છે તમારો ઓન થયો અને કરંટ છે એ લોડમાં થઈને ફરીથી પાછો VDCમાં અહીંયા આગળ એન્ટર થશે. એટલે કે કરંટની ડિરેક્શન એ આ પ્રમાણે હશે, અને એ કરંટ ફ્લો થવાના કારણે અહીંયા આગળ
આરની અક્રોસમાં એટલે કે લોડની અક્રોસમાં આઉટપુટ વોલ્ટેજ તમને V0 મળશે, અને કોના જેટલા હશે તો કે R ઇન્ટુ I, અને એના બરાબર શું થશે તો કે તમારા VDC ઇનપુટ જે આપેલા છે એ થશે. ખ્યાલ આવી ગયો? જો અહીંયા આગળ ઇન્ડક્ટિવ લોડ હશે તો એનું કંઈક પરિણામ અલગ આવશે, એવું તમને આઉટપુટની અંદર અહીંયા આગળ આવો જ સપ્લાય મળશે, પરંતુ કરંટનું વેફોર્મ હશે એ સેમ હોઈ શકે નહીં. એ આપણે નેક્સ્ટ જ્યારે લોડ ચેન્જ કરીને ચેક કરીશું ત્યારે તમને વધારે આઈડિયાનો આવશે, બરાબર છે? પરંતુ અત્યારે આપણે એવું માની લઈએ કે લોડ છે તમારો કયો છે, રેઝિસ્ટિવ લોડ છે, અને રેઝિસ્ટિવ લોડ જો હોય તો અહીંયા આગળ વોલ્ટેજ જે મળશે એ તમારા કેટલા હશે, ઇનપુટ જેટલા હશે, અને કરંટ જે હશે એ કેટલો મળશે તો કે આઈ વિલ બી ઇક્વલ્સ ટુ વી ઇન ડિવાઈડ બાય આર. એટલે કે સપોઝ તમારો ઇનપુટ વોલ્ટેજ અહીંયા આગળ 10 વોલ્ટ હોય અને અહીંયા આગળ રેઝિસ્ટરની વેલ્યુ આર બરાબર તમારો 5 ઓહ્મ હોય તો કરંટ અહીંથી પસાર થતો હશે એ કેટલો હશે, વી ડિવાઈડ બાય આર, એટલે કે 10/5 ઓહ્મ બરાબર 2 એમ્પિયર થશે, બરાબર છે? અને વોલ્ટેજ છે 10 વોલ્ટ ઇનપુટમાં આપેલા છે એટલે આઉટપુટમાં તમને V0 કેટલા મળશે તો કે V0 બરાબર કેટલા મળશે અહીંયા આગળ 10 વોલ્ટ મળશે. કઈ કન્ડિશનમાં? મોડ નંબર 1માં. ખ્યાલ આવી ગયો બધાને? તો મોડ નંબર 1નું જો વેફોર્મ જો જોઉં તો કેવું આવવું જોઈએ, તો અહીંયા આગળ તમે જોઈ શકો છો કે મોડ નંબર 1માં વોલ્ટેજ મને કેટલા મળે છે, અહીંયા આગળ વી ઇન જેટલા મળે છે. આ છે તમારો વી ઇન, એટલે કે મેક્સિમમ વોલ્ટેજ કેટલા હશે, વી ઇન જેટલા હશે. અને ક્યાં સુધી મળશે કે જ્યાં સુધી અહીંયા આગળ મેં SCRને ઓન રાખેલો હશે ત્યાં સુધી મને મળશે, એટલે કે એ ટાઈમનો હું કહી દઉં ટી ઓન ટાઈમ. SCRને મેં ટી ઓન ટાઈમ સુધી અહીંયા આગળ ઓન રાખેલો છે એટલા માટે હું એ ટાઈમને કહી દઉં છું ટી ઓન ટાઈમ. એટલે કે ટી ઓન ટાઈમ એ કયો છે? તમારો મોડ નંબર 1નો ટાઈમ છે. મોડ નંબર 1 છે આટલું વેફોર્મ તમને જે મળ્યું એ મોડ નંબર 1નું મળેલું છે. ખ્યાલ આવી ગયો? એવી જ રીતના તમે એ મોડ નંબર 2 સમજીએ. તો મોડ નંબર 2માં આપણે શું કરીએ છીએ, ચોપર જે સ્વિચ છે એને આપણે ઓફ રાખીએ છીએ. હવે અહીંયા તમે જોઈ શકો સ્વિચ છે એ ઓપન છે, એટલા માટે આમાંથી પસાર થતો કરંટ કેટલો હશે, 0 હશે. એટલે આમાંથી કોઈ પણ કરંટ પસાર થશે નહીં. કોઈ પણ કરંટ પસાર ના થવાને કારણે અહીંયા આઉટપુટ વોલ્ટેજની વેલ્યુ કેટલી આવશે, 0 આવશે. એટલે કે સપોઝ આપણે અહીંયા આગળ ચોપરને ટી ઓફ પીરિયડ માટે ઓફ રાખતા હોઈએ તો અહીંયા આઉટપુટ વોલ્ટેજ મને 0 મળશે. કેટલા પીરિયડ માટે? ટી ઓફ પીરિયડ માટે. ખ્યાલ આવી ગયો? તો આ તમારો મોડ નંબર 2 થયો, કે જેની અંદર આપણે શું કરીએ છીએ, સ્વિચને અથવા તો ચોપરને ઓફ રાખીએ છીએ. તો મોડ નંબર 1 એટલે કે ટી ઓન પીરિયડમાં આપણે SCR ઓન કરાવીશું એટલે આઉટપુટ વોલ્ટેજ મને કેટલો મળશે, વી જેટલો મળશે. અને SCRને આપણે ઓફ કરાવીશું ટી ઓફ પીરિયડમાં ત્યારે મને આઉટપુટ વોલ્ટેજ કેટલો મળશે, 0 મળશે. આટલી વસ્તુનો બધાને ખ્યાલ આવી ગયો હશે. હવે ફરીથી જો તમે ફરીથી SCRને ઓન કરાવો છો તો આ ફરીથી તમારો પાછો કયો થયો, મોડ નંબર 1 આવી ગયો. એટલે કે એ બે મોડમાં જ વર્ક કરશે, કાં તો ઓન મોડમાં કાં તો પછી ઓફ મોડમાં વર્ક કરશે. અને જ્યારે ઓન મોડમાં વર્ક કરશે ત્યારે તમને આઉટપુટ વોલ્ટેજ કેટલો મળશે, વી જેટલો મળશે. બીકોઝ સ્વિચ છે ઓન થવાના કારણે સપ્લાય વોલ્ટેજ છે એ આઉટપુટમાં આવે છે, ડાયરેક્ટલી કનેક્ટ થાય છે. જ્યારે અહીંયા આગળ સપ્લાય વોલ્ટેજનું કનેક્શન ડાયરેક્ટલી લોડ સાથે થતું નથી, બીકોઝ સ્વિચ છે એ ઓપન કન્ડિશનમાં છે એટલા માટે. એટલે આઉટપુટ વોલ્ટેજ તમને શું મળશે, 0 મળશે. એટલે અહીંયા આગળ તમે વેફોર્મમાં જોઈ શકો છો કે આ પીરિયડમાં આઉટપુટ વોલ્ટેજ 0 બતાવેલો છે. ખ્યાલ આવી ગયો? હવે તમને પ્રશ્ન એવો થાય કે સાહેબ આ સમજણ તો પડી ગઈ તમને કે બે મોડમાં અલગ અલગ રીતે વર્ક કરે છે ચોપર, પરંતુ આનું વેરિયેબલ આઉટપુટ DC જોડે શું લેવા દેવા? આમાં કોઈ જગ્યાએ એવું તો ખબર પડી જ નહીં કે આઉટપુટ છે એ મારું વેરિયેબલ મળ્યું. તો એ સમજીએ. હવે અહીંયા તમે જોઈ શકો છો ટી ઓન પીરિયડ છે એ રહ્યો, અહીંયા આગળ જે લીધેલો છે એ વખતે આપણે સ્વિચને ઓન કરાવી છે, અને આ ટી ઓફ પીરિયડમાં આપણે સ્વિચને ઓફ કરાવી છે, બરાબર. હવે ટોટલ ટાઈમની વાત કરું, ટોટલ ટાઈમ કેટલો થશે સાયકલનો? તો એ ટોટલ ટાઈમ ટી ઓન પ્લસ ટી ઓફ જેટલો થશે. ટી ઓન પીરિયડ છે એ વખતે સ્વિચને આપણે ઓન કરાવીએ છીએ, ટી ઓફમાં આપણે સ્વિચને ઓફ કરાવીએ છીએ. માની લઈએ કે આપણો ટોટલ ટાઈમ ટી બરાબર છે એ 10 સેકન્ડ છે, અને ટી ઓન છે એ રહ્યો 7 સેકન્ડ છે. તો ટી ઓફ કેટલો થયો? એ થશે 3 સેકન્ડ જેટલો, બરાબર. તો એનો મતલબ કે આ 7 સેકન્ડ માટે સ્વિચ છે ઓન રહેશે, અને 3 સેકન્ડ માટે સ્વિચ છે એ ઓફ રહેશે, બરાબર. હવે આપણે સમજીએ આઉટપુટ વોલ્ટેજનું ઇક્વેશન ઉપરથી કે વેરિયેબલ આઉટપુટ આપણને કઈ રીતના મળશે. તો જુઓ અહીંયા આગળ એવરેજ વેલ્યુ જે છે એનું ઇક્વેશન તમે કદાચ ફંડામેન્ટલ ઓફ DC સર્કિટ સબ્જેક્ટમાં ભણી ગયા છો, કે તમને કોઈ વેફોર્મ આપેલું હોય અને એની એવરેજ વેલ્યુ ફાઇન કરવાની હોય તો એનું એવરેજ વેલ્યુનું ઇક્વેશન કંઈક આવું હતું, એરિયા ડિવાઇડ બાય બેઝ, બરાબર છે. એરિયા એટલે શું? તો તમારી જે સાયકલ છે અહીંયા 0 થી ટી ઓન પીરિયડ અને ટી ઓનથી ટી ઓફ પીરિયડ, એ આખી સાયકલનું એરિયા
ડિવાઈડ બાય બેઝ એટલે શું? તો જે તમારી સાયકલ છે અહીંયા આગળ, ટોટલ ટાઈમ કેટલો છે એનો? ટી છે. તો એ ટી થયો તમારો બેઝ, બરાબર છે? તો અહીંયા બેઝનો હું 1/t લખી નાખું પહેલાં તો, બરાબર છે? બેઝ તમારો કેટલો થઈ ગયો અહીંયા? 1/t. એ 1/t મેં અહીંયા લખી નાખ્યું છું. ઓકે, હવે એરિયા એટલે શું? તો કે એરિયા એટલે તમારું આ જે વેફોર્મ છે, આ જ વેફોર્મની અંદર 0 થી T1 પીરિયડમાં તમને આઉટપુટ વોલ્ટેજ શું મળે છે એ, અને T1 થી T2 પીરિયડમાં આઉટપુટ વોલ્ટેજ શું મળે છે એ આપણે અહીંયા આગળ એનું એરિયા લખવાનો છે. તો એ આપણે સમજીએ. હવે હું પહેલા આ રફ કરી નાખું એટલે તમને ઇઝીલી તમે એને જોઈ શકો. ઓકે, તો જુઓ અહીંયા આગળ આ ટી ઓન પીરિયડ જે છે એનો શરૂઆત એની ક્યાંથી થાય છે? તો કે 0 થી થાય છે. આ 0 છે. અને ટી ઓન પીરિયડ પૂરો ક્યાં થાય છે? તો કે ટી ઓન જ થાય છે. એટલે કે સપોઝ આપણે અહીંયા આગળ ટી ઓન પીરિયડની 7 સેકન્ડ છે તો અહીંયા આગળ 7 સેકન્ડે પૂરો થાય છે. એવી રીતના ટી ઓફ પીરિયડ ક્યાં પૂરો થાય છે? તો એ 3 સેકન્ડે પૂરો થાય છે. એટલે ટોટલ ટાઈમ તમારો કેટલો થયો? 7 + 3 = 10 સેકન્ડ થઈ ગયો. એ મેં અહીંયા લખી નાખ્યું, બરાબર છે? તો 10 સેકન્ડ થયો એ તમારો શું થયો? બેઝ થયો. 1/10 વિલ બી યોર બેઝ. પછી આપણે અહીંયા શું લખવાનું છે? એરિયા લખવાનું છે, રાઈટ? તો એરિયામાં તમે જુઓ આપણો એરિયા કેટલો છે? તો કે 0 થી T1 પીરિયડમાં તો એરિયા આપણો આટલો છે. એટલે કેટલો? એટલે કે 20 જેટલો છે, બરાબર છે? અને 0 થી T1 થી T2 માટે આપણો એરિયા કેટલો છે અહીંયા આગળ? 0 છે. બીકોઝ આઉટપુટ આપણને મળતું નથી, એટલા માટે અહીંયા આગળ ઇન્ટિગ્રેશન આપણે શું લખી શકીશું? 0 થી T1. અને એરિયા કેટલો છે? તો કે VDC અથવા તો VIN જેટલો. આને હું VDC બી કહી શકું છું, કેમ કે સપ્લાય વોલ્ટેજ કેટલો છે? VDC અથવા તો VIN અથવા તો VS, જે બી આપણે નામકરણ આપણે આપેલું હોય એ અહીંયા લખવાનું થશે. કાં તો વી પણ એકલું લખી શકો છો. તો એ આપણો વી થઈ ગયો DT પ્લસ T1 થી T2 ઇન્ટિગ્રેશન. ટી ઓન એટલે કેલો આ જે આ સમયથી આ સમય ઇન્ટિગ્રેશન. ટી ઓન એટલે કે આ સમયથી ટી ઓફ એટલે કે આ સમય ત્યાં સુધી આઉટપુટ વોલ્ટેજ મને કેટલો મળે છે? 0 મળે છે. એટલા માટે 0 DT. ખ્યાલ આવી ગયો? હવે એનું ઇન્ટિગ્રેશન આપણે અહીંયા કરીએ તો આ 1/2 1/T એમનું એમ રહેશે. VDC એ કોન્સ્ટન્ટ છે એટલે હું એને નીકાળી દઈશ. તો આપણને મળશે શું? 0 થી T1 1 DT પ્લસ અહીંયા 0 નું ઇન્ટિગ્રેશન તો 0 થાય એટલે મેં અહીંયા 0 મૂકી દીધું, બરાબર છે? હવે 1 નું ઇન્ટિગ્રેશન તમે ભણ્યા હશો મેથેમેટિક્સ સબ્જેક્ટમાં, એ થશે ટી અને લિમિટ આવશે અહીંયા 0 થી T1, એટલે 1/T × VDC. તો અહીંયા આગળ એમનું એમ છે એટલે અહીંયા VDC એમનું એમ લખવાનું થશે. T જે 1 નું ઇન્ટિગ્રેશન આવ્યું એ અને લિમિટ આપણે લખી 0 થી T1. હવે આનું આપણે સાદું રૂપ આપીએ તો T1 - 0 થશે. એટલે અલ્ટિમેટલી તમને આઉટપુટ કંઈક આવું મળશે. શું મળશે? V0 બરાબર V એવરેજ બરાબર શું મળશે? T1 / T × VDC. ખ્યાલ આવી ગયો બધાને? જ્યાં T1 / T છે એને આપણે શું કહીએ છીએ? ડ્યુટી સાયકલ અથવા તો ડ્યુટી રેશિયો તરીકે ઓળખીએ છીએ. ઓકે, કોને? T1 / T ને આપણે શું કહીએ છીએ? ડ્યુટી સાયકલ અથવા તો ડ્યુટી રેશિયો. અને જેને આપણે અલગ અલગ બુકની અંદર તમે જોશો તો અલગ અલગ નામકરણથી એને ડિનોટ કરેલો હશે. આઈધર એને K તરીકે ડિનોટ કર્યો હશે, K = T1 / T, અથવા તો ડેલ્ટા તરીકે બી કરેલો હશે, Δ = T1 / T. ખ્યાલ આવી ગયો? તો T1 / T એ શું છે? ડ્યુટી સાયકલ છે. અને તમારો આઉટપુટ વોલ્ટેજ અહીંયા તમે જુઓ છો, વી એવરેજ એ ઓલવેઝ કોની ઉપર ડિપેન્ડ કરે છે? T1 / T ઉપર ડિપેન્ડ કરે છે. કેમકે VDC તો અહીંયા આગળ ફિક્સ્ડ છે. VDC આપણે વેરિયેબલ રાખેલો નથી, બીકોઝ આપણું એમ જ શું છે ચોપરનો? કે ફિક્સ DCનું વેરિયેબલ DCમાં રૂપાંતર કરવું. તો અહીંયા VDC તો કોન્સ્ટન્ટ છે, તો ઓલવેઝ એનો મતલબ શું થયો? T1 ટાઈમ અથવા તો ટોટલ ટાઈમ ઉપર એ ડિપેન્ડ કરે છે. કોણ? તો કે આઉટપુટ વોલ્ટેજ V0. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો કે T1 ટાઈમ જે છે એરિયો તમે ચેન્જ કરશો તો તમને આઉટપુટ વોલ્ટેજમાં અહીંયા આગળ ચેન્જ જોવા મળશે. ફોર એક્ઝામ્પલ અહીંયા આપણે જે એક્ઝામ્પલ લીધેલું છે એ પ્રમાણે જોઈએ તો તમારો VDC કેટલો છે અહીંયા આગળ? સપોઝ તમારો VDC છે અહીંયા આગળ 10 વોલ્ટ. એક મિનિટ પહેલા હું આ રફ કરી નાખું એટલે તમને વધારે સારી રીતે જોઈ શકો. અને અહીંયા તમારો VDC છે, આપણે એવું ધારી લઈએ કે VDC છે તમારો 10 વોલ્ટ છે, બરાબર છે? અને તમારો T ઓન પીરિયડ છે એરિયો કેટલો છે? 7 સેકન્ડ છે. અને તમારો T ઓફ પીરિયડ છે એરિયો 3 સેકન્ડ છે. તો અહીંયા આગળ તમે શું લખી શકો છો? V એવરેજ વેલ્યુ બરાબર આ ઇક્વેશન જે આપણને મળ્યું એની પરથી તમે શું લખી શકો છો? V એવરેજ બરાબર T1 / T × VDC છે. આવું છે બરાબર ઇક્વેશન?
તો આપણું ઇક્વેશન છે અહીંયા આગળ લખીએ, આ સાદુરૂપ આપીએ એનું, તો અહીંયા આગળ તમે શું લખશો કે વી એવરેજ બરાબર ટી ઓન, તમારું કેટલા સેકન્ડ કીધું આપણે 7 સેકન્ડ, તો 7 ડિવાઇડ બાય ટી ટોટલ ટાઈમ કેટલો છે, તો 7 + 3 એટલે કે 10 સેકન્ડ, તો 10 × VDC વીડીસી આપણે કેટલો લીધો, તો અહીંયા આગળ 10 વોલ્ટ લીધો, તો 10 ×, તો એના બરાબર તમને શું મળ્યું 7. તો તમે જ્યારે ટી ઓન ટાઈમ 7 સેકન્ડનો રાખશો અને ટોટલ ટાઈમ 10 સેકન્ડનો રાખશો, એ વખતે તમને આઉટપુટ વોલ્ટેજ કેટલો મળશે, 7 વોલ્ટ મળશે. પરંતુ જો તમે ટી ઓન ટાઈમને અહીંયા આગળ બતાવ્યું છે બીજું ઉદાહરણ એ પ્રમાણે, અહીંયા આગળ ટી ઓન ટાઈમને 3 સેકન્ડ રાખશો અને ટી ઓફ ટાઈમ છે એને 7 સેકન્ડ રાખશો, તો એ પ્રમાણે તમે જુઓ તો વી એવરેજ બરાબર ટી ઓન ડિવાઈડ બાય ટી ગુણ્યા VDC, તો એ કેટલો થશે, તો 3/3 એટલે શું, તો તમારો જે ટી ઓન ટાઈમ છે 3 સેકન્ડ છે અને ટી છે ટોટલ એ કેટલો થવાનો, 3 + 7 એટલે કે 10 સેકન્ડ, અને ગુણ્યા VDC કેટલો છે તમારો 10, એટલે તમને જવાબ મળશે 3 વોલ્ટ. એટલે ખ્યાલ આવી ગયો છે તમને બધાને કે જેમ જેમ આપણે ટી ઓન અથવા તો ટી ઓફને વેરી કરીશું એ પ્રમાણે તમારું આઉટપુટ વોલ્ટેજ છે અહીંયા આગળ વેરી થશે. એવરેજ વેલ્યુ છે તમારી એની અહીંયા આગળ તમને અહીંયા એવરેજ વેલ્યુ જે મળે છે V0 એવરેજ, એ તમને વેરી થતી જોવા મળશે. એટલે કે અહીંયા આગળ આપણે પ્રિન્સિપલ વર્કિંગ પ્રિન્સિપલ છે ચોપરમાં, આપણે એમાં એટલું કહી શકીએ કે બાય ચેન્જિંગ ધ વેલ્યુ ઓફ ટર્ન ઓન ટાઈમ વી કેન ચેન્જ ધી આઉટપુટ વોલ્ટેજ. જેટલો તમારો ટર્ન ઓન ટાઈમ વધારે હશે એટલો જ તમારો આઉટપુટ વોલ્ટેજ વધારે હશે, અને જેટલો તમારો ટર્ન ઓફ ટાઈમ વધારે હશે એટલું આઉટપુટ વોલ્ટેજ તમારું જે છે એર્યુએ અહીંયા આગળ ચોપરમાં ઓછું જોવા મળશે. એટલે કે કહેવાનો ભાવાર્થ એમ છે અહીંયા આગળ કે સ્વિચની જે ટાઈમિંગ છે ટર્ન ઓન ટાઈમ અને ટર્ન ઓફ ટાઈમ, એટલે કે આપણે જેને સ્વિચિંગ કહીએ છીએ, SCR સ્વિચિંગ અથવા તો MOSFETનું સ્વિચિંગ અથવા તો IGBTનું સ્વિચિંગ, એ સ્વિચિંગ પીરિયડ આપણે ફિક્સ રાખીને ટર્ન ઓન ટાઈમને અથવા તો ટર્ન ઓફ ટાઈમને વેરી કરીને અલ્ટિમેટલી ડ્યુટી સાયકલને વેરી કરીને, શું અલ્ટિમેટલી ડ્યુટી સાયકલને વેરી કરીને, જેનું નામ છે ડેલ્ટા અથવા તો કે, અહીંયા આગળ એનો ઇક્વેશન થશે ટી ઓન ડિવાઇડ બાય ટી, એ આપણે વેરી કરીને આઉટપુટ વોલ્ટેજ છે એને વેરી કરી શકીએ છીએ. ખ્યાલ આવી ગયો છે બધાને, એટલે કે ટી ઓન ડિવાઇડ બાય ટી વેરી કરીશું તો આપણને અહીંયા આગળ આઉટપુટ વોલ્ટેજ વેરી જોવા મળશે. તો આ હતો આપણો ચોપરનો પ્રિન્સિપલ, કે જેની અંદર આપણે શું સમજવાનું હતું કે સિમ્પલી એક આપણે સ્વિચ લઈએ અને એને ફિક્સ DC વોલ્ટેજ આપીએ, તો કઈ રીતના આપણે ફિક્સ DCનું રૂપાંતરણ એ વેરિયેબલ DCમાં કરી શકીએ છીએ, બરાબર છે. તો આટલી વસ્તુ તમે બધા સમજી ગયા છો કઈ રીતના આપણે વર્કિંગ પ્રિન્સિપલ ચોપરનું કામ કરે છે, અને સર્કિટ ડાયાગ્રામ ઉપરથી કઈ રીતના એનું ઇક્વેલન્ટ સર્કિટ બનશે અને કઈ રીતના એનું વેવફોર્મ આવશે, આટલી વસ્તુનો બધાને ખ્યાલ આવી ગયો છે એવું માનું છું. તો આપણે આગળ જઈએ. હવે આપણો નેક્સ્ટ ટોપિક છે સ્ટેપ ડાઉન ચોપર. એટલે કે આ જે તમે જોયું છે એ વર્કિંગ પ્રિન્સિપલ ઓફ ચોપર છે. સિમ્પલી કે આ તમે જે બોક્સની વાત કરી હતી, તો આ બોક્સમાં આપણે જે સર્કિટ બનાવી છે એ સર્કિટ તો નહીં જ હોય, વર્કિંગ પ્રિન્સિપલની જોઈ છે એ સર્કિટ તો આમાં હશે જ નહીં, પણ સર્કિટ એવી કંઈક આપણે મૂકીશું જેનાથી કાં તો આપણને આઉટપુટ વોલ્ટેજ વધારે મળે કાં તો પછી ઓછા મળે, બિકોઝ કન્ડિશન બે હોઈ શકે છે. ફિક્સ DC જે આપેલો છે એનાથી વધારે બી વોલ્ટ હોઈ શકે છે, અને જો ફિક્સ DC જે આપેલો છે એનાથી ઓછા બી વોલ્ટેજ બી હોઈ શકે છે, બરાબર છે. તો જો વોલ્ટેજ આપણા 12 વોલ્ટથી વધારે હોય, સપોઝ 12 વોલ્ટથી વધારે આઉટપુટ વેરિયેબલ વોલ્ટેજ મને ફિક્સ અહીંયા મળતા હોય, કે ફોર એક્ઝામ્પલ તમારા વેરિયેબલ વોલ્ટેજ એ મને મળે છે 12થી ચાલુ કરીને 60 વોલ્ટ DC, બરાબર છે. 12થી 60 વોલ્ટ DC મને વેરિયેબલ મળતા હોય, તો એનો મતલબ છે આ ચોપર તો થયું જ, વેરિયેબલ DCમાં રૂપાંતર કરી આપે છે. પણ કયા પ્રકારનું થયું આ, તો કે ઇનપુટ કરતાં આઉટપુટની વેલ્યુ વધારે હોવાના કારણે આને હું સ્ટેપ અપ ચોપર તરીકે ઓળખી શકું છું. પરંતુ જો મારા આઉટપુટ વોલ્ટેજ છે એ 0 થી 12 વોલ્ટની આજુબાજુ રહેતા હોય અને વેરિયેબલ રહેતા હોય, તો પછી એ પ્રકારના ચોપરનો હું શું કહીશ, સ્ટેપ ડાઉન પ્રકારનું ચોપર કહીશ. ખ્યાલ આવે છે. તો અહીંયા આગળ સર્કિટ તો આપણી હશે, પરંતુ એ સ્ટેપ અપ પ્રકારની બી હોઈ શકે છે, સ્ટેપ ડાઉન પ્રકારની બી હોઈ શકે છે, કોઈ બી અહીંયા સર્કિટ આપણે મૂકી શકીએ છીએ. તો અત્યારે હવે જે ભણવાનું છે ટોપિક એનું નામ છે સ્ટેપ ડાઉન ચોપર. એટલે કે આ કેસમાં શું થશે કે જો તમે ઇનપુટમાં અહીંયા આગળ 12 વોલ્ટ DC આપેલા હશે, તો આઉટપુટમાં મને શું મળશે, 0 થી 12 વોલ્ટ DC મળશે, અને એ પણ વેરિયેબલ. ખ્યાલ આવી ગયો બધાને. તો સ્ટેપ ડાઉન ચોપર શું છે, તો ચોપર વિચ વિલ સ્ટેપ ડાઉન ધી ઇનપુટ વોલ્ટેજ
एंड इट विल गिव्स द वेरिएबल आउटपुट वोल्टेज, वेरिएबल डीसी आउटपुट वोल्टेज इज नोन एज स्टेप डाउन चॉपर। એટલે કે જે ચોપર ઇનપુટની અંદર આપેલા વોલ્ટેજનું વેરિયેબલમાં રૂપાંતરણ કરી આપે પરંતુ આઉટપુટ વોલ્ટેજ જે મળશે એ રહે ઇનપુટ કરતાં ઓછા હોય તો આપણે એને શું કહીશું, સ્ટેપ ડાઉન ચોપર તરીકે ઓળખીશું। અને આ છે સર્કિટ ડાયાગ્રામ છે એનો, સ્ટેપ ડાઉન ચોપરનો। તમે સર્કિટ ડાયાગ્રામમાં જોઈ શકો છો અહીંયા આગળ એક સ્વિચ વાપરી છે, સ્વિચ ફરીથી અહીંયા આગળ કોઈ પણ હોઈ શકે છે એપ્લિકેશન પ્રમાણે। અહીંયા આગળ સ્વિચ તરીકે તમે SCR પણ વાપરી શકો છો, અહીંયા સ્વિચ તરીકે MOSFET પણ વાપરી શકો છો અને IGBT પણ વાપરી શકો છો, બરાબર છે, કંઈ પણ તમે અહીંયા વાપરી શકો છો સ્વિચ તરીકે, એ આપણે હમણાં જોયું એ પ્રમાણે જ આમાં થશે। પરંતુ અહીંયા આગળ ફરક કેટલો આવશે, આપણે અહીંયા આગળ સ્વિચ મૂકી છે અને બીજા ડિવાઇસીસ મૂકેલા છે, કઈ પ્રમાણેના મૂકેલા છે કે જેથી આઉટપુટ વોલ્ટેજ મને શું મળે, 0-12 વોલ્ટ વેરિયેબલ મળે, 12થી વધારે મળવા જોઈએ નહીં। જો 12થી વધારે મળે તો આપણે એને સ્ટેપ ડાઉન ચોપર તરીકે ઓળખી શકીએ નહીં, એ સ્ટેપ અપ ચોપર તરીકે ઓળખાય અને એનો સર્કિટ ડાયાગ્રામ પણ આનાથી અલગ થશે, એ બી આપણે જોઈશું ઇન ફ્યુચર। તો અહીંયા આગળ તમે જોઈ શકો છો સ્વિચ છે એ આ રીતના એનું કનેક્શન આ પ્રમાણે આવે છે, અહીંયા પ્લસ VDC, ત્યાંથી સ્વિચ, સ્વિચ પછી અહીંયા આગળ ઇન્ડક્ટર આવે છે, ઇન્ડક્ટરમાંથી લોડ આવે છે અને લોડમાંથી વળી પાછો માઇનસ VDCમાં આવે છે સપ્લાય, અને એની અહીંયા આગળ સ્વિચ લોડની એક્રોસમાં આપણે એક ડાયોડ મૂકીએ છીએ જેનું નામ છે ફ્રી વ્હીલિંગ ડાયોડ, બરાબર છે। હવે તમને એવો સવાલ થાય કે સાહેબ આ ડાયોડ છે એ ફ્રી વ્હીલિંગ ડાયોડ છે એ બીજા ઓર્ડિનરી ડાયોડ કરતાં અલગ હશે કે સેમ જ હશે, તો એ ડિપેન્ડ કરે છે કે એ ડાયોડ્સ અહીંયા આગળ તમારે કયો વાપરવો। ઓર્ડિનરી ડાયોડ જેવો ડાયોડ હશે પરંતુ એમાં રિવર્સ રિકવરી ટાઈમ હશે, એક ટર્મ આવે છે રિવર્સ રિકવરી ટાઈમ, એટલે કે જ્યારે ઇન્ડક્ટર છે અહીંયા આગળ એ યુઝ કરેલું છે એની એનર્જી જે છે એ રિલીઝ કરશે એ વખતે આનો જે ટાઈમ જે છે એ ટાઈમ એ પ્રમાણેનો હોવો જોઈએ કે જે એનર્જી એમાંથી એનર્જીના કારણે જે કરંટ પાસ થશે એ રહ્યો એ કરંટ આમાંથી પાસ થવા દઈ શકે। નોર્મલી જે ફ્રી વ્હીલિંગ ડાયોડ છે એની ફ્રિકવન્સી જે હશે એ ડિપેન્ડ કરશે એપ્લિકેશન પ્રમાણે, એની રિવર્સ રિકવરી ટાઈમ જે છે એને ફ્રિકવન્સી ઉપરથી તમને જોવા મળશે। જો તમારો ટાઈમ સૌથી ઓછો હોય, ફ્રિકવન્સી વધારે હોય તો ટાઈમ ઓછો થાય ઓબ્વિયસ, બિકોઝ ફ્રિકવન્સી એફ બરાબર 1/T એવું ઇક્વેશન હોય છે। તો તમારી જો અહીંયા આગળ ટાઈમની વાત કરો તો ટાઈમ જો તમારો અહીંયા આગળ ઓછો હોય તો ફ્રિકવન્સી વધારે હોય, એનો મતલબ છે જો હાઈ ફ્રિકવન્સી એપ્લિકેશન માટે તમે ડાયોડ યુઝ કરવાના હોય અહીંયા આગળ તો તમારે અહીંયા આગળ જે ડાયોડ લેવો, જે ડાયોડ લેવાનો થશે એનો રિવર્સ રિકવરી ટાઈમ કેટલો હોવો જોઈએ, ઓછો હોવો જોઈએ, ખ્યાલ આવી ગયો। તો ફ્રી વ્હીલિંગ ડાયોડ એ ઓર્ડિનરી ડાયોડ જેવો જ હશે પરંતુ એ કઈ એપ્લિકેશન માટે વાપરવાનું છે એ કોની ઉપર ડિપેન્ડ કરશે, રિવર્સ રિકવરી ટાઈમ ઉપર અહીંયા આગળ ડિપેન્ડ કરશે। હવે આપણે ઇન્ડક્ટરનું એક ફંડામેન્ટલ જોઈએ, તમે બધા ઇન્ડક્ટર તો ભણ્યા જ હશો, ઇન્ડક્ટર શું છે, વોટ ઇઝ ઇન્ડક્ટર? તો લેટ મી ફર્સ્ટ ઓફ ઓલ ઇન્ટ્રોડ્યુસ ધ ઇન્ડક્ટર, ઇન્ડક્ટર એનું કામ શું છે પહેલાં, તો તમે રજિસ્ટરનું કામ તો જોઈ જ ગયા છો, રજિસ્ટર ભણ્યા છો, રજિસ્ટરમાં તમે સાંભળ્યું હશે કે ઇટ ઇઝ અ ડિવાઇસ ઓર ઇટ ઇઝ અ ડિવાઇસ વિચ વિલ અપોઝ ધી ફ્લો ઓફ કરંટ, એટલે કરંટનો અપોઝ કરવાનું કામ કોણ કરશે, તો એ રજિસ્ટર કરશે। તો એવી રીતના ઇન્ડક્ટર શું કામ કરશે, તો ઇન્ડક્ટરનું ઇક્વેશન તમે ભણી ગયા છો, શું ઇન્ડક્ટરનું ઇક્વેશન છે, L ઇક્વલ્સ ટુ Di/dt, રાઇટ, બરાબર છે, એનું ઇક્વેશન છે L = Di/dt। તો અહીંયા તમે જોઈ શકો છો Di/dt લખેલું છે, એનો મતલબ શું છે કે ઇન્ડક્ટર એ શું કરે છે, કરંટને ચેન્જ થાય એને અપોઝ કરે છે। તો ઇન્ડક્ટરનું મેઇન ફંક્શન શું છે, વોટ ઇઝ ઇન્ડક્ટર, ઇન્ડક્ટર ઇઝ અ ડિવાઇસ વિચ વિલ અપોઝ ચેન્જ ઇન કરંટ। ધ્યાન રાખજો બધા, રેઝિસ્ટન્સ છે એ કરંટનો અપોઝ કરે છે, જ્યારે ઇન્ડક્ટર શેનો અપોઝ કરે છે, કરંટનો ચેન્જનો અપોઝ કરે છે, એટલે કે એ કરંટને ચેન્જ થવા દેતો નથી, કરંટ જો ચેન્જ થતો હોય તો એને શું કરશે, ફિક્સ કરવાની કોશિશ કરશે, શું કરશે, એને કોન્સ્ટન્ટ રાખવાની કોશિશ કરશે, એનું નામ ઇન્ડક્ટર। એટલે ઇન્ડક્ટરનું મેઇન ફંક્શન શું છે, વોટ ઇઝ ધ ફંક્શન ઓફ ઇન્ડક્ટર, ધ ફંક્શન ઓફ ઇન્ડક્ટર ઇઝ ટુ અપોઝ ધી ચેન્જ ઇન ધી કરંટ, એટલે કે કરંટને ચેન્જ થવા દેશે નહીં, કરંટને કોન્સ્ટન્ટ કરવાની એ કોશિશ કરશે। એવી જ રીતના કેપેસિટરની વાત કરો તો કેપેસિટરનું શું ફંક્શન આવશે, કેપેસિટર વિલ અપોઝ ધી ચેન્જ ઇન વોલ્ટેજ, એટલે કે કેપેસિટર છે એ
વોલ્ટેજને ચેન્જ થવા દેશે નહીં, જ્યારે ઇન્ડક્ટર છે કરંટને ચેન્જ થવા દેશે નહીં. એટલે ઓર્ડિનરી કન્ડિશનમાં જ્યારે ઇન્ડક્ટરમાંથી કરંટ પસાર થાય તો એ ઇનિશિયલી શું કરશે, ઇટ વિલ સ્ટોર ધી એનર્જી ઇન ઇટ. એ શું કરશે, એને પોતાનામાં એનર્જી સ્ટોર કરશે. અને જ્યારે એનર્જી સ્ટોર કરશે એ વખતે ઇન્ડક્ટર છે એ ઓપન સર્કિટ તરીકે વર્ક કરશે, એટલે એમાંથી પસાર થતો કરંટ કેટલો હશે, કરંટની વેલ્યુ ઝીરો હશે શરૂઆતમાં, બરાબર છે. અને જ્યારે એમાંથી એને આપણે વોલ્ટેજ આપીશું એટલે કરંટ છે એ ધીમે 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 એક્સપોનેન્શિયલી વધવાનો ચાલુ થશે, એટલે કરંટ છે ધીમે ધીમે વધશે. આ પ્રમાણે એનો ગ્રાફ થશે કે સપોઝ તમે ઇન્ડક્ટરને વોલ્ટેજ વી આપ્યો તો ટાઈમની રિસ્પેક્ટમાં કરંટ છે ઇનિશિયલી ઝીરો હશે, અને ધીમે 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 કરંટની વેલ્યુ એ શું થશે, વધશે અને મેક્સિમમે પહોંચશે, જ્યાં આઈ એમ છે એ આઈ મેક્સિમમ છે અને આઈ એલ છે કરંટ ઇન્ડક્ટરમાંથી પસાર થતા કરંટની વેલ્યુ છે. એટલે કરંટ છે ધીમે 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 ઇન્ક્રીઝ થશે અને એ મેક્સિમમ સુધી પહોંચશે. એટલે કે શરૂઆતની ઇનિશિયલ કન્ડિશન વિચારીએ તો ઇન્ડક્ટરનું ઇનિશિયલ કન્ડિશન શું હશે, ઓપન સર્કિટ હશે. અને પછી જેમ જેમ આપણે એમાંથી પસાર એમાં એને વોલ્ટેજ આપીશું ને એમાંથી કરંટ પસાર થશે, એટલે ફાઇનલી ઇન્ડક્ટરની કન્ડિશન કેવી થશે, શોર્ટ સર્કિટ કન્ડિશન થશે. એટલે એમાંથી પસાર થતો કરંટ કેટલો થશે, શોર્ટ સર્કિટ કન્ડિશનમાં કરંટ કેટલો હોય, મેક્સિમમ હોય. એવી જ રીતના વોલ્ટેજ વિચારે તો ઇનિશિયલી વોલ્ટેજ કેટલા હશે એની અક્રોસમાં, તો ઇનિશિયલી ઇન્ડક્ટરની અક્રોસમાં વોલ્ટેજ ઝીરો મેક્સિમમ હશે, બીકોઝ ઓપન સર્કિટ છે એટલે મેક્સિમમ કહી શકીએ છીએ. તો મેક્સિમમ વોલ્ટેજ અહીંયા આગળ આવશે. અને પછી ફાઇનલ કન્ડિશનની વાત કરીએ તો ફાઇનલ કન્ડિશનમાં શોર્ટ સર્કિટ કન્ડિશનમાં વોલ્ટેજ કેટલા થવા જોઈએ, ઝીરો થવા જોઈએ, બરાબર છે. તો આ વાત કરી મેં ઇન્ડક્ટરની ફંડામેન્ટલની, બેઝિક ફંડામેન્ટલની, કે ઇન્ડક્ટરનું શું કામ છે, ઇન્ડક્ટર વિલ અપોઝ ધી ચેન્જ ઇન ધ કરંટ. એટલે કરંટને ઇન્સ્ટન્ટલી ચેન્જ થવા દેશે નહીં, એનો અપોઝ કરશે. ખ્યાલ આવી ગયો. તો હવે આપણે આગળ વધીએ. અહીંયા પણ તમે જોઈ શકો છો કે આપણે અહીંયા સ્વિચ એક યુઝ કરેલી છે. સ્વિચ જે છે એ મેં કીધું એ પ્રમાણે ડિપેન્ડ્સ ઓન એપ્લિકેશન. સ્વિચ મે બી યોર SCR, MOSFET ઓર IGBT. આપણે હમણાં એવું ધારી લઈએ કે અહીંયા આગળ SCR જ આપણે યુઝ કરેલો છે. તો કોઈ બી સ્વિચ તમે યુઝ કરો તો ફરીથી અહીંયા આગળ સ્વિચની બે કન્ડિશન હોઈ શકે છે, કાં તો એ સ્વિચ ઓન હોઈ શકે છે, કાં તો સ્વિચ ઓફ હોઈ શકે છે. એટલે કે કાં તો સ્વિચ છે એ ક્લોઝ કન્ડિશનમાં હશે, કાં તો સ્વિચ છે ઓપન કન્ડિશનમાં હશે. તો એ પ્રમાણે જોવા જઈએ તો આ સર્કિટના પણ બે મોડની અંદર વર્ક ઓપરેશન થશે, મોડ નંબર 1 અને મોડ નંબર 2. મોડ નંબર 1માં આપણે એવું ધારીએ કે સ્વિચ છે એ કેવી છે, ઓન છે. અને મોડ નંબર 2માં આપણે એવું ધારીએ કે સ્વિચ છે એ કેવી છે, ઓફ છે, બરાબર છે. તો સ્વિચ છે એ ઓન છે એ આપણે જોઈએ, એની ઇક્વિવેલન્ટ સર્કિટ કેવી થવી જોઈએ. તો સ્વિચ જો ઓન હોય તો આ સ્વિચ છે એ ક્લોઝ કન્ડિશનમાં થશે, અને કરંટ છે પ્લસ VS માંથી સ્વિચમાં થઈને ઇન્ડક્ટરમાં જવો જોઈએ, ઇન્ડક્ટરમાંથી લોડમાં જવો જોઈએ અને લોડમાંથી ફરીથી બેક ટુ ધી માઇનસમાં આવવું જોઈએ. આ ડાયોડ છે એરવે શરૂઆતમાં મોડ નંબર 1માં જ્યારે સ્વિચ ઓન કરી છે ત્યારે ઓપન સર્કિટ હોવો જોઈએ. કેમકે આ પ્લસ છે અને આ માઇનસ છે. તો ડાયોડ છે તમારો રિવર્સ બાયસ ઇનિશિયલી થશે, બરાબર છે. અને મોડ નંબર 1માં અહીંયા આગળ ઇન્ડક્ટરમાંથી કરંટ પસાર થવાના કારણે આ ટર્મિનલ પ્લસ થશે, આ ટર્મિનલ માઇનસ થશે, અને એ કન્ડિશનમાં ઇન્ડક્ટર છે એ એનર્જી સ્ટોર કરશે. ખ્યાલ આવી ગયો. તો ઇક્વિવેલન્ટ સર્કિટ કેવી થવી જોઈએ, તો તમે અહીંયા જોવો છો ઇક્વિવેલન્ટ સર્કિટ કંઈક આ પ્રમાણે થવી જોઈએ. પ્લસ ત્યાંથી સ્વિચમાં, સ્વિચમાંથી કરંટ જશે એ ઇન્ડક્ટરમાં જશે, ઇન્ડક્ટરમાંથી લોડમાં અને લોડમાંથી માઇનસમાં, આ પ્રમાણેની કન્ડિશન ક્રિએટ થશે. અને તમે અહીંયા જોઈ શકો છો કે ઇનપુટ વોલ્ટેજ છે એ લોડની સાથે કનેક્ટેડ જ છે. લોડ છે એમ ઇનપુટના કારણે જ લોડમાંથી કરંટ પસાર થાય છે, એટલા માટે લોડની અક્રોસમાં આઉટપુટ વોલ્ટેજ મોડ નંબર 1માં મળશે. અને કેટલા આવશે, આઉટપુટ વોલ્ટેજ વિલ બી ઇક્વલ્સ ટુ ઇનપુટ વોલ્ટેજ VS, કહ્યું એ પ્રમાણે, બરાબર છે. બીજા નંબર મોડની વાત કરીએ તો બીજા નંબરના મોડમાં શું થવાનું, સ્વિચ છે એ ઓપન થઈ જશે અહીંયા આગળ, બરાબર છે. હવે સ્વિચ જો ઓપન થઈ જાય તો તમે વિચારી શકો છો કે બેઝિકલી થવું શું જોઈએ, કે ઇનપુટ જે છે એ ડાયરેક્ટલી એ લોડ સાથે કનેક્ટેડ થશે નહીં. કેમકે સ્વિચ તમારી ઓપન થઈ ગઈ છે. તો એ કન્ડિશનમાં હવે શું થવાનું છે કે લોડની એક્રોસના વોલ્ટેજ શું થશે, અહીંયા આગળ V0 બરાબર 0 થઈ જશે. કેમકે અહીંયા આગળ તમે જોઈ શકો છો ઇનપુટનું ડાયરેક્ટલી કોઈ જ કનેક્શન થશે નહીં, કોની સાથે, લોડ સાથે. તો લોડ છે એ ઇનપુટ સાથે કનેક્ટેડ ના હોવાના કારણે આઉટપુટ વોલ્ટેજ વિલ બી ઇક્વલ્સ ટુ 0 ઇન મોડ નંબર 2. અને મોડ નંબર 1માં આઉટપુટ વોલ્ટેજ કેટલા હશે, ડાયરેક્ટલી કનેક્ટ થવાના કારણે V0 વિલ બી ઇક્વલ્સ ટુ VS, ઇનપુટ જેટલા હશે. જો ઇનપુટમાં 12 લીધા હશે તો અહીંયા 12 વોલ્ટ આવશે, ક્યારેક મોડ નંબર 1માં. અને જો ઇનપુટ 12 લીધા હશે તો મોડ નંબર 2માં સ્વિચ ઓફ હોવાના કારણે, ઓપન હોવાના કારણે શું આવશે,
વોલ્ટેજ વિલ બી ઇક્વલ્સ ટુ ઝીરો. તો આપણે બીજા નંબરના મોડની વાત કરીએ તો બીજા નંબરના મોડમાં સર્કિટ કેવી આવી જોઈએ, ઇક્વિવેલન્ટ સર્કિટ. તો સમજો બધા, અહીંયા આગળ ઇન્ડક્ટરે છે ઇનિશિયલી એ શું કર્યું છે, એને એનર્જી સ્ટોર કરી છે. એટલે કે અહીંયા પ્લસ ટર્મિનલ આવ્યો, અહીંયા આગળ માઇનસ ટર્મિનલ આવ્યો. મેં કીધું એ પ્રમાણે ઇન્ડક્ટરનો કરંટ ઇનિશિયલી કેવો થાય, તો એ ઇનિશિયલી કરંટ આ પ્રમાણે વધશે, આગળ વધશે, બરાબર છે, એક્સપોનેન્શિયલી ઇન્ક્રીઝ થશે. હવે કરંટ છે એ ઇન્ક્રીઝ થયા પછી ડાયરેક્ટલી રેઝિસ્ટર હોય તો ઝીરો ઝીરો થઈ જશે આ પ્રમાણે, પણ ઇન્ડક્ટરની અંદર કરંટ ઇન્સ્ટન્ટલી ઝીરો થઈ શકે નહીં, બિકોઝ એની ડેફિનેશન જ એવી છે કે ઇન્ડક્ટર વિલ અપોઝ ધી ચેન્જ ઇન કરંટ, ચેન્જ કરંટ ઇન્સ્ટન્ટલી ચેન્જ થવા દેશે નહીં, એ ધીમે ધીમે એને ચેન્જ થવા દેશે અને પછી એ કોન્સ્ટન્ટ કરશે, બરાબર છે. તો અહીંયા આગળ કરંટ છે એ ધીમે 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 ઘટવો જોઈએ અને પછી એ ઝીરો થવો જોઈએ, ખ્યાલ આવે છે. તો જુઓ, ઇનિશિયલી જ્યારે તમે મોડ નંબર વનની વાત કરીએ ત્યારે કરંટની ડિરેક્શન કેવી હશે, લોડમાંથી આ પ્રમાણેની હશે, એટલે કે અહીંયાથી કરંટ એન્ટર થશે લોડની અંદર અને પછી અહીંથી બહાર નીકળશે. હવે જ્યારે મોડ નંબર ટુ આવશે ત્યારે પણ કરંટની ડિરેક્શન છે બદલાવી જોઈએ નહીં, કેમ કે ઇન્સ્ટન્ટલી કરંટની ડિરેક્શન ચેન્જ નહીં થવા દે, કોણ, ઇન્ડક્ટર છે એ જોઈએ, બરાબર છે. તો એનો મતલબ એવો થાય કે જ્યારે એનર્જી રિલીઝ કરવાનો ટાઈમ આવશે ત્યારે વોલ્ટેજ છે એની અક્રોસના રિવર્સ થઈ જશે, એટલે કે આ ટર્મિનલ પ્લસ થશે અને આ ટર્મિનલ માઇનસ થશે. એટલે તમે ઇક્વેલન્ટ સર્કિટમાં જોઈ શકો છો અહીંયા આગળ કે અહીંયા સ્વિચ છે એ બતાવવામાં આવી નથી હવે, કેમ કે સ્વિચ છે નીકળી જશે ઓપન હોવાના કારણે, એટલે કે સપ્લાયનું ડાયરેક્ટલી કનેક્શન હશે નહીં મોડ નંબર ટુમાં. તો અહીંયા આગળ આ ટર્મિનલ છે એ માઇનસ થશે, આ ટર્મિનલ એ પ્લસ થશે. હવે તમે જોઈ શકો છો આ માઇનસ અને આ માઇનસ અને આ પ્લસ અને આ પ્લસ, એના કારણે આ ફ્રી વિલિંગ ડાયોડ છે એ ઓન થશે અને કરંટની ડિરેક્શન છે એ સેમની સેમ રહેશે. ક્યાંથી? તો કે VL થી, એટલે કે ઇન્ડક્ટરમાંથી લોડમાં, લોડમાંથી ફ્રી વિલિંગ ડાયોડમાં અને ફ્રી વિલિંગ ડાયોડમાંથી ફરીથી ઇન્ડક્ટરમાં, અને ધીમે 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 ઇન્ડક્ટર છે પોતાની એનર્જી રિલીઝ કરશે અને જ્યારે કરંટની વેલ્યુ ઝીરો થઈ જશે એટલે ઇન્ડક્ટરની એનર્જી છે એ પૂરેપૂરી રિલીઝ થઈ ગઈ હશે, બરાબર છે. તો આપણે વેફોર્મ જોઈએનું, તો તમે જોઈ શકો છો અહીંયા આગળ કે મોડ નંબર વન છે, મોડ નંબર વનમાં મને આઉટપુટ વોલ્ટેજ મળે છે એ આ પોર્શન છે ટી ઓન પીરિયડ, અને મોડ નંબર ટુ છે એમાં આઉટપુટ વોલ્ટેજ મને મળતો નથી. તો અહીંયા શરૂઆતમાં ઇન્ડક્ટરનો કરંટ અહીંથી આમ ચાલુ થાય, પણ આ કન્ટિન્યુઅસ કન્ડક્શન મોડ હોવાના કારણે અહીંયા કરંટની વેલ્યુ મિનિમમ કંઈક બતાવવામાં આવી છે, આ મિનિમમ કરંટ છે અને આ છે એ મેક્સિમમ કરંટ છે. હવે કન્ટિન્યુઅસ કન્ડક્શન એટલે શું? તો સ્વિચ જે છે આપણે એને ઓન અને ઓફ એ પ્રમાણે કરીએ કે જેથી કરંટની વેલ્યુ ક્યારે પણ ઝીરો ના થાય અહીંયા આગળ, અને એ કન્ટિન્યુઅસલી પ્લસમાં મિનિમમ અને મેક્સિમમ લેવલ ઉપર એ જો આગળ વધ્યા કરે આ પ્રમાણે તો એને કન્ટિન્યુઅસ કન્ડક્શન મૂળ કહેવાય. પરંતુ જો કરંટની વેલ્યુ એ આ પ્રમાણે ઇન્ક્રીઝ થઈને પછી ડિક્રીઝ થઈને ઝીરો થાય વળી પાછી ઇન્ક્રીઝ થાય તો એ પ્રકારના મોડને ડિસકન્ટિન્યુઅસ કન્ડક્શન મોડ કહી શકીએ છીએ. પરંતુ ડિસકન્ટિન્યુઅસ કન્ડક્શન મોડમાં કરંટની વેલ્યુ એ સ્વિચને ઓન કર્યા પહેલાં જ ઝીરો થઈ જતી હોય છે, બરાબર છે. તો બે મોડ આવશે અહીંયા આગળ, કન્ટિન્યુઅસ કન્ડક્શન મોડ અને ડિસકન્ટિન્યુઅસ કન્ડક્શન મોડ. તો અહીંયા તમે જોઈ શકો છો કન્ટિન્યુઅસ કન્ડક્શન મોડની અંદર કરંટની વેલ્યુ છે એ ઝીરો થતી નથી હોતી. તો સમજીએ આપણે આને શું થયું બેઝિકલી, આ જે વેફોર્મ છે આવું કેમ આવ્યું. તો તમે જુઓ અહીંયા આગળ, સપોઝ તમારો કરંટ છે અહીંથી ચાલુ થયો એવું માની લઈએ ઇનિશિયલી, તો ઇનિશિયલી કરંટ છે વધ્યો ઇન્ડક્ટરમાંથી મોડ નંબર વનમાં, અને પછી શું થયું, મોડ નંબર ટુની અંદર તમે સ્વિચને ઓફ કરી. હવે સ્વિચને ઓફ કરવાના કારણે ફ્રી વિલિંગ ડાયોડ ઓન થયો એટલે કરંટ ધીમે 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 ઘટવાનો ચાલુ થયો, પરંતુ આપણે એનો ટાઈમ એટલો ઓછો રાખ્યો ટર્ન ઓફ ટાઈમ કે જેથી સ્વિચને ફરીથી ઓન કરી ત્યાં સુધી કરંટની વેલ્યુ ઝીરો જ ના થઈ, એટલે કરંટની વેલ્યુ અહીંયા આગળ મિનિમમ રહી ગઈ. સપોઝ કરંટની વેલ્યુ અહીંયા આગળ આપણે ગણી લઈએ કે કરંટની વેલ્યુ છે એ 1 એમ્પિયર છે અને મેક્સિમમ અહીંયા આગળ 2 એમ્પિયર છે, તો સ્વિચ આપણે ઓન કરી ફરીથી જ્યારે કઈ સ્વિચ, તો ચોપર આપણી મોડ નંબર વનમાં ફરીથી આપણે ઓન કરાવી સ્વિચને, ત્યારે કરંટની કરંટની જે વેલ્યુ ઝીરો થવી જોઈએ ઝીરો થઈ નહીં, અને 1 એમ્પિયરથી જ આપણે ફરીથી સ્વિચને ઓન કરાવી તો ફરીથી ઇન્ડક્ટર એનર્જી સ્ટોર કરવાની ચાલુ કરી, અને વળી પાછું 2 એમ્પિયરે આવ્યું એટલે ફરીથી આપણે સ્વિચને ઓફ કરી નાખી એટલે કરંટની વેલ્યુ ધીમે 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 ઘટવાની ચાલુ થઈ, ફરીથી પાછી મોડ નંબર વનમાં સ્વિચને ઓન કરાવી એટલે 1 એમ્પિયરથી ફરીથી પર ઇન્ડક્ટર એનર્જી સ્ટોર કરવાની ચાલુ કરી. એટલે કે રેઝિસ્ટિવ લોડ હશે તો તમારો વેફોર્મ છે એ કરંટનું વેફોર્મ એ વોલ્ટેજ જેવું જ આવશે અહીંયા આગળ, પરંતુ ઇન્ડક્ટિવ લોડ હશે તો કરંટ છે એ ઇન્સ્ટન્ટેનિયસલી
ચેન્જ થશે નહીં, ધીમે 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 એ ચેન્જ થશે. ઇન્સ્ટન્ટેનિયસલી ઝીરો કહેવા તો મેક્સિમમ થશે નહીં. તો કરંટ અમે તમે જોઈ શકો છો આગળ એ ધીમે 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 એક્સપોનેન્શિયલી વધ્યો, પછી એક્સપોનેન્શિયલી એ ઘટ્યો, વળી પાછો એક્સપોનેન્શિયલી વધ્યો, વળી પાછો એક્સપોનેન્શિયલી ઘટ્યો. એટલે કે મોડ નંબર 1માં કરંટ છે એક્સપોનેન્શિયલી વધશે, મોડ નંબર 2માં એક્સપોનેન્શિયલી ઘટશે. પરંતુ વોલ્ટેજ જે આઉટપુટ વોલ્ટેજની વાત કરું છું, એ આઉટપુટ વોલ્ટેજ તો તમારું જે છે એ મોડ નંબર 1માં મને મળશે અને મેક્સિમમ રહેશે કેટલું, તો ઇનપુટ જેટલું, જ્યારે મોડ નંબર 2માં આઉટપુટ વોલ્ટેજ મને મળશે નહીં. હવે વાત કરીએ આપણે સ્ટેપ ડાઉન ચોપરની, તો ચોપર એ સ્ટેપ ડાઉન એટલા માટે છે કે આઉટપુટ વોલ્ટેજ વી ઝીરો જે છે એ લેસ ધેન વી ઇન હશે. એટલે કે 12 વોલ્ટ તમે ઇનપુટ આપેલા હોય તો 12 વોલ્ટથી ઓછો જ મને આઉટપુટ મળશે અને એ વેરિયેબલ હશે 0 થી 12 વોલ્ટ. એટલા માટે આપણે એને સ્ટેપ ડાઉન ચોપર તરીકે ઓળખીએ છીએ. ખ્યાલ આવી ગયો હશે બધાને. અને જે બેઝિક પ્રિન્સિપલમાં જોયું એ પ્રમાણે ટર્ન ઓન ટાઈમ જે છે એ ટર્ન ઓન ટાઈમને આપણે વેરી કરીને, એટલે કે ડ્યુટી સાયકલને વેરી કરીને, ટી ઓન ડિવાઈડ બાય ટી બરાબર ડેલ્ટા, ડેલ્ટાને વેરી કરીને આપણે આઉટપુટ વોલ્ટેજ છે વેરી કરીએ શીખીએ છીએ. નોર્મલી ડેલ્ટાની વેલ્યુ છે એ 0 થી 1ની વચ્ચે હોય છે, એટલે ડેલ્ટા વિલ બી ઇન બિટવીન 0 એન્ડ 1. સપોઝ તમારો ટર્ન ઓન ટાઈમ એ ટોટલ ટાઈમ જેટલો હોય, જો તમારો ટર્ન ઓફ ટાઈમ હોય જ નહીં તો ડેલ્ટાની વેલ્યુ કેટલી આવશે, ડેલ્ટા વિલ બી ઇક્વલ્સ ટુ 1 આવશે. ક્યારે? કે જ્યારે ટી ઓન બરાબર ટી હશે ત્યારે. એટલે કે ટોટલ ટાઈમ તમારો 10 સેકન્ડ છે, 10 સેકન્ડ તમે સ્વિચને ઓન રાખો છો, ઓફ રાખતા જ નથી, તો પછી એ કન્ડિશનમાં આઉટપુટ વોલ્ટેજ મને મેક્સિમમ 12 વોલ્ટ મળશે. કેમ 12 વોલ્ટ મળશે? બીકોઝ ઇક્વેશન આવું છે, વી ઝીરો બરાબર ડેલ્ટા VDC અથવા તો વી ઇન. જ્યારે ડેલ્ટા શું છે અહીંયા આગળ? ટી ઓન ડિવાઈડ બાય ટી. તો ટી ઓન ડિવાઈડ બાય ટી જે છે એ તમે કેટલો રાખ્યો છે અહીંયા આગળ? ટી ઓન ડી ઇક્વલ્સ ટુ ટી, એટલે તમારી વી ઝીરો બરાબર શું મળશે? VDC બરાબર જે ઇનપુટમાં તમે વોલ્ટેજ આપેલા છે એટલા મળશે. પરંતુ જો અહીંયા આગળ તમે ડેલ્ટાની વેલ્યુ ચેન્જ કરીને તમે ટી ઓનની વેલ્યુ સપોઝ તમે 5 સેકન્ડ કરી નાખો છો, ટોટલ ટાઈમ તમારો 10 સેકન્ડ છે અને તમે ડેલ્ટા ટી ઓન પીરિયડ તમે 5 સેકન્ડ લો છો, તો ડેલ્ટા કેટલો મળ્યો? 5 ડિવાઈડ બાય 10, તો બરાબર કેટલો થયો? 0.5. એટલે એ કન્ડિશનમાં ડેલ્ટા 0.5 થયો તો તમારો આઉટપુટ વોલ્ટેજ કેટલો થશે? અડધો થઈ જશે. એટલે કે 0.5 મલ્ટીપ્લાય બાય VDC, એટલે કે 0.5 મલ્ટીપ્લાય બાય 12 બરાબર 6. જો 12 આપેલો હશે તો આપણને 6 મળશે. એવી જ રીતના જો ટર્ન ઓન ટાઈમ એકદમ ઓછો હશે, 10% પણ નહીં હોય, અથવા તો ટર્ન ઓફ ટાઈમ જ હશે, ટર્ન ઓન ટાઈમ હશે જ નહીં, તો એ વખતે ડેલ્ટાની વેલ્યુ કેટલી થશે? 0 થશે અને આઉટપુટ વોલ્ટેજ મને કેટલો મળશે? 0 મળશે. ખ્યાલ આવી ગયો? તો તમે કોઈ બી કન્ડિશન ડેલ્ટાની લઈ લો અહીંયા આગળ, તમને આઉટપુટ વોલ્ટેજ હંમેશા આ કેસમાં સ્ટેપ ડાઉન ચોપરમાં તમને કેટલો મળશે? 12 વોલ્ટ કરતાં ઓછો જ મળશે. એટલા માટે આ ચોપરને તમે સ્ટેપ ડાઉન ચોપર તરીકે ઓળખો છો. અને અહીંયા આગળ તમે ટર્ન ઓન ટાઈમને, એટલે કે ડેલ્ટાને વેરી કરીને અથવા તો ડ્યુટી સાયકલને વેરી કરીને આઉટપુટ વોલ્ટેજને 0 થી 12 વોલ્ટની વચ્ચે વેરી કરી શકો છો. રાઈટ? ખ્યાલ આવી ગયો બધાને? તો થેન્ક યુ વેરી મચ. આજનો આ સેશન આપણો ફ્રૂટફુલ રહ્યો છે એવી આશા રાખું છું. અને આજે આપણે આટલું શીખ્યા, ઇન્ટ્રોડક્શન ઓફ ચોપર, ચોપર શું છે, એટલે કે ચોપર એક એવું ડિવાઇસ છે જે ફિક્સ DCનું વેરિયેબલ DCમાં રૂપાંતર ક્યારે આપશે, ચોપરની જરૂર કેમ પડી, તો અલગ અલગ ઇન્ડસ્ટ્રીમાં DC ડ્રાઈવ યુઝ થતી હોય છે અત્યારના જમાનામાં, અને એમાં આપણને એફિશિયન્સી વ્યવસ્થિત મળી રહે અને પાવર લોસ ના થાય અને સ્ટેબિલિટી મળી રહે વ્યવસ્થિત, એ માટે આપણે ચોપરનો ઉપયોગ કરતા હોઈએ છીએ. વર્કિંગ પ્રિન્સિપલ પણ જોઈ ગયા, એમાં આપણે જોયું કે કઈ રીતના ચોપર જે છે એર્યુએ વેરિયેબલ આઉટપુટમાં રૂપાંતર કરી આપે છે, બરાબર છે. અને એના પછી આપણે જોયું સ્ટેપ ડાઉન ચોપર, કે જેમાં ઇન્ડક્ટિવ લોડ આપણે અહીંયા કન્સિડર કરીને ચાલ્યા, કે જેની અંદર કરંટની વેલ્યુ જે છે એ ધીમે ધીમે ઇન્ક્રીઝ થાય છે અને પછી ધીમે ધીમે ડિક્રીઝ થાય છે, કોન્સ્ટન્ટ કરંટ મળતો નથી આ કેસમાં, અને આઉટપુટ વોલ્ટેજ છે એર્યુએ ઇનપુટ કરતાં હંમેશા ઓછો મળે છે. એટલે કે 12 વોલ્ટ તમે ઇનપુટ લીધું હોય તો તમને 0 થી 12 વોલ્ટ વચ્ચે વેરિયેબલ આઉટપુટ મળશે, પરંતુ 12 વોલ્ટ કરતાં ઓછું જ આઉટપુટ મળશે. એટલા માટે આપણે ચોપરને સ્ટેપ ડાઉન ચોપર તરીકે ઓળખ્યું. તો થેન્ક યુ વેરી મચ ફોર જોઈનિંગ ધીસ સેશન. ઇફ યુ હેવ એની ક્વેશ્ચન દેન યુ કેન કમેન્ટ ઓન ઇટ ઇન ધી લાઈવ યુટ્યુબ લાઈવ. ઇફ યુ ડોન્ટ હેવ એની પ્રોબ્લેમ દેન થેન્ક યુ વેરી મચ ફોર જોઈનિંગ ધીસ સેશન એન્ડ હેવ અ નાઇસ ડે.